દર્શાવો કે 5 - √3 એ અસમમિત છે. હવે અસમમિત સાબિત કરવાનું છે તો આપણે ઉલટું ધારીશું. ધારો કે 5 - √3 એ સમમિત છે. સમમિત હોય તો એનું સ્વરૂપ કયું આવે? એ અપોન બી. તો આપણે એને ધારીએ છીએ કે એ કયા સ્વરૂપે છે? તો 5 - √3 એ અપોન બી સ્વરૂપે છે, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓ છે. બી ઇઝ નોટ ઇક્વલ ટુ 0. આ શરત દરેક જગ્યાએ આપણે લગાવીશું. હવે આપણે આને આગળ વધીએ તો જોઈએ શું કરીશું. આ જ વસ્તુમાં √3 આપણે એક સાઈડ કરી દઈશું. હંમેશા અસમમિત સંખ્યા આપણે જાણીએ છીએ કે √2 અસમમિત છે, √3 અસમમિત છે, તો એ અસમમિત સંખ્યાને એક સાઈડ કરી દેવાની. એટલે શું થશે? તો શું હતું? 5 - √3 બરાબર એ અપોન બી હતું ને. તો સાઈડ ચેન્જ કરાવો, આને આ બાજુ લઈ આવો, તો આને આ બાજુ લઈ આવો, તો માઇનસ છે √3 એ પ્લસ થશે, અને પ્લસ એ બી પ્લસ એ અપોન બી છે તો માઇનસ થશે. તો એ રીતે હવે આપણે ફરીથી ગોઠવણી કરીએ. ગોઠવણી એ કેવી કરવાની યાદ રાખવા પડતી? √3 એક બાજુ રાખવાના, આ યાદ રાખવાનું છે. હવે આપણે આને જરા થોડુંક વધારે સાદું રૂપ આપીએ તો આને લસા લો. બી લસા તરીકે આવશે, અને બી લસા તરીકે આવશે તો શું છે? બી બી ગુણાશે 5b - a/b. હવે એ બીની જગ્યાએ કોઈ પણ તમે કિંમત મૂકો, એની જગ્યાએ ધારો કે હું 3 લઉં, બીની જગ્યાએ દાખલા તરીકે 5 લઉં, તો અહીંયા 5 મૂકો તો પાયો પાયો 25, અહીંયા 3 મૂકો તો 3 - 3, અહીંયા 5 - 5, તો શું થશે? 25 - 3 જાય તો 22/5. આ કેવી સંખ્યા કહેવાય? તો સમમિત કહેવાય. તો અહીંયા આગળ આ શું બતાવે છે? કયું સ્વરૂપ બતાવે છે? સમમિત સંખ્યાનું. તેથી આપણે કહી શકીએ કે અહીં જે આ સ્વરૂપ મળે છે તો કેવું છે? સમમિત મળે છે. કેવું મળે છે? સમમિત. તેથી આપણે એમ કહી શકીએ જો જમણી બાજુ આપણને સમમિત મળી, આ જો તમને સમમિત મળ્યું તો આ પણ શું કહેવાય? સમમિત કહેવાય. તેથી આપણે કહીએ √3 એ સમમિત સંખ્યા થાય. પણ સમમિત સંખ્યા થાય ખરી? આપણે આગળ ભણી ગયા છીએ, કારણ કે √3 એ તો અસમમિત સંખ્યા છે. તેથી આ વિરોધાભાસ થયો, એટલે કે આપણું ધારેલું હતું એ ખોટું પડ્યું છે. અને તેથી આપણે કહીએ કે 5 - √3 એ સમમિત છે, તે ધારણા ખોટી છે. તે 5 - √3 એ અસમમિત સંખ્યા છે. તો આ રીતે એને સાબિત કરીશું. તમે સ્વાધ્યાયમાં જોઈ શકો છો આ રીતના દાખલા આપ્યા છે. એવું બીજું ઉદાહરણ પણ આપ્યું છે, તમે સહેલાઈથી કરી શકો. આને પણ સેમ એ રીતે જ તમે જે √2 એક બાજુ કરી દેવાનું. આ સંખ્યા જે મળશે એ કેવા પ્રકારની મળશે? સમમિત. તો બે √2 પણ શું કહેવાય છે? સમમિત. √2 સમમિત છે અને વાસ્તવમાં તો તે અસમમિત છે. માટે આપણી ધારણા કેવી પડે છે? ખોટી. સ્વાધ્યાયમાં પણ એ રીતના દાખલા તમે આ રીતે કરી શકો છો. આ રીતનું આપ્યું છે. જો આ ઉદાહરણ પ્રકારે જ છે, આ પણ ઉદાહરણના પ્રકારે છે, આ પણ ઉદાહરણના પ્રકારે છે. આ તમને કરાવ્યું છે √2 કરાવો, √3 કરો કે √5 કરો. √5 કરશો તો પહેલી વખતે એનો